નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે ચર્ચા કરવાના છીએ। આજના નિબંધનો આપણો ટોપિક છે શસ્ત્ર વિનાની દુનિયાની મારી કલ્પના। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવજો, વિડીયોને લાઈક કરજો તથા તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો। ચાલો ચાલુ કરીએ નિબંધ લેખન શસ્ત્ર વિનાની દુનિયાની મારી કલ્પના। સૌ પ્રથમ આપણે નિબંધના મુદ્દાઓ જોઈએ। પહેલો મુદ્દો છે પ્રાસ્તાવિક, ત્યારબાદ નિઃશસ્ત્રીકરણની મહાસત્તાઓ પર પડનારી અસર, ત્યારબાદ નિઃશસ્ત્રીકરણની માનવ સમાજને થનારા લાભ, નિઃશસ્ત્રીકરણ અસંભવ છતાં ઇચ્છનીય, અને ત્યારબાદ છેલ્લે આપણે ઉપસંહાર જોઈ અને આ નિબંધ લેખન પૂર્ણ કરીશું। જોઈએ આપણે હવે નિબંધ લેખન। 20મી સદીના અંત સુધીમાં વિશ્વના દેશો બે મહાવિનાશક યુદ્ધો નિહાળી ચૂક્યા છે, જેમાં કરોડો સૈનિકો તેમજ લાખો સંખ્યાઓમાં નિર્દોષ પ્રજાજનો માર્યા ગયા અને અગણિત માણસો બેઘર થઈ ગયા। દ્વિતીય વિશ્વયુદ્ધમાં અમેરિકાએ જાપાનના નાગાસાકી અને હિરોશીમા નામના બે મોટા શહેરો પર નિર્દયતાપૂર્વક અણુબોમ્બ ઝીકી અને તેમને એક ધડાકે નામ શેષ કરી દીધા। બબ્બે વિશ્વયુદ્ધોએ વેરેલી ભયાનક ખુવારી નિહાળ્યા પછી વિશ્વને યુદ્ધની નિરર્થકતા સમજાય છે ખરી। જગતની ટોચની બે મહાસત્તાઓ અમેરિકા અને રશિયાએ પોતપોતાના અણુશસ્ત્રોના જથ્થામાં ક્રમશઃ ઘટાડો કરવાની શરૂઆત કરી છે। તેમની વચ્ચે દાયકાઓથી ચાલતું આવતું ઠંડુ યુદ્ધ હવે ઠંડુ પડ્યું છે। આ સંજોગોમાં શસ્ત્ર વિનાના જગતની કલ્પના વાસ્તવિકતામાં પરિણામે એવી શક્યતા ઉજ્જવળ બની છે। જો જગતમાં અસ્તિત્વ ધરાવતા બધા શસ્ત્રોનો નાશ કરી અને નવા શસ્ત્રોનું ઉત્પાદન સદંતર બંધ કરવામાં આવે તો જગત શસ્ત્ર વિહોણું બની શકે। એમ થાય તો દુનિયામાં સર્વત્ર શાંતિ સ્થપાઈ શકે। જોકે શસ્ત્રોનો નાશ કરવાથી અબજો રૂપિયાનું નુકસાન જરૂર થાય, વળી શસ્ત્રોના કારખાના બંધ કરવાથી લાખો માણસો બેકાર બની જાય। શસ્ત્ર ઉદ્યોગ પર આધારિત વેપારી પેઢીઓએ પણ પુષ્કળ નુકસાન વેઠવું પડે। શસ્ત્ર વિક્રય એ સમૃદ્ધ રાષ્ટ્રો માટે આવકનું એક સાધન છે। આથી સંપૂર્ણ નિઃશસ્ત્રીકરણ આર્થિક દ્રષ્ટિએ નુકસાનકારક નીવડે એ સ્વાભાવિક છે। લાંબા ગાળાના હિતની દ્રષ્ટિએ જોઈએ તો શસ્ત્રોનું ઉત્પાદન બંધ કરવાથી દરેક રાષ્ટ્રને સરવાળે તો લાભ જ થાય। શસ્ત્રોના વિપુલ ઉત્પાદનમાં મતલબ નાણાંનું અણુ ઉત્પાદન રોકનાર થાય છે। તે નાણાંનો વિકાસશીલ પ્રવૃત્તિઓમાં રચનાત્મક ઉપયોગ થઈ શકે છે। શસ્ત્રો બનાવતા કારખાનાની વિશાળ જગ્યાઓનો પણ રચનાત્મક હેતુઓ માટે ઉપયોગ થઈ શકે છે। શસ્ત્રોમાં વપરાતી કેટલીક સામગ્રી જુદા જુદા રોગોની ચિકિત્સામાં અને માનવ જીવનને વધુ સુખી તથા સમૃદ્ધ બનાવવામાં ખૂબ જ ઉપયોગી પુરવાર થઈ શકે છે। અણુશક્તિ જેવી મહાશક્તિઓનો અને હજારો બુદ્ધિશાળી વૈજ્ઞાનિકોના જ્ઞાન અને શક્તિનો માનવ કલ્યાણ માટે સદઉપયોગ થઈ શકે। દુનિયામાં શસ્ત્રો જ ન રહે તો યુદ્ધનો ભય જ ન રહે અને આખું જગત નિરાંતનો શ્વાસ લઈ શકે। જે દિવસે સમસ્ત જગતની યુદ્ધ સામગ્રીનો નાશ કરવામાં આવશે તે દિવસ જગતના ઇતિહાસમાં સુવર્ણાક્ષરે લખાશે। આધુનિક વિશ્વમાં અનેક રાષ્ટ્રો વચ્ચે તંગદિલીનું વાતાવરણ કાયમી બની ગયું છે, પરંતુ રશિયા અને અમેરિકાએ શસ્ત્ર ઘટાડનારની કરેલી શરૂઆત મોડી વહેલી સંપૂર્ણ નિઃશસ્ત્રીકરણમાં પરિણમશે અને જગતના બધા દેશો એમનું અનુકરણ કરી અને વિશ્વને શસ્ત્ર વિહોણું બનાવશે એવી આશા બંધાઈ છે। પથ્થરયુગનો માનવી ધીરે ધીરે સભ્યતા અને સંસ્કૃતિનો વિકાસ સાધી આજની કક્ષાએ આવી પહોંચ્યો છે। ભવિષ્યમાં તે વિશ્વ શાંતિ અને નિઃશસ્ત્રીકરણના આદર્શો પણ સાકાર કરશે જ। આપણે ઈશ્વરને પ્રાર્થીએ છીએ કે આવો દિવસ શક્ય એટલો વહેલો આવે। મિત્રો, અહીંયા આપણો નિબંધ લેખન શસ્ત્ર વિનાની દુનિયાની મારી કલ્પના પૂર્ણ થાય છે। આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ખૂબ જ ગમ્યો હશે અને તમને બધાને ખૂબ જ હેલ્પફુલ પણ થશે। જો મિત્રો મજા આવી હોય તો વિડીયોને જરૂરથી તમે લાઈક કરી શકો છો। ચેનલમાં પ્રથમ વખત આવ્યા હોય અથવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો નીચે લાલ કલરનું બટન દબાવી અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવો, જેથી આપણા નોટિફિકેશન તમને રોજે રોજ મળતા રહે।
ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય, જય હિન્દ, વંદે માતરમ. આવજો. ધન્યવાદ.